નમસ્કાર, આપનું હાર્દિક સ્વાગત છે એજ્યુકેશન ગુજરાતીમાં. આજે આપણે ધોરણ 8માં મેથ્સ વિષયનું 14મું ચેપ્ટર અવયવીકરણના પ્રેક્ટિસ વર્કનું સ્વાધ્યાય 14.7 આપણે શીખવાના છીએ. અને આ ચેપ્ટરનો છે 22મો પાઠ, જેમાં આપણે શીખીશું પ્રશ્ન બીજો અવયવ પાડવાના દાખલાઓ. જો ચેનલ પર નવા વ્યૂઅર તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક શેર કરી દેજો. પહેલો દાખલો છે એક્સ વર્ગ ઓછા 7x + 12. આપણે પ્રથમ પદ ને અંતિમ પદનો ગુણાકાર કરવાનો છે, એટલે 12 × 12. હવે 12ના એવા ભાગ પાડવાના છે કે −7x થાય, બરાબર. તો 6 × 2 = 12 થાય, પણ 2 ભાગ આલતા નથી, એટલે 4 × 3 = 12. એટલે એક્સ વર્ગ −4x − −3x = 12. ઓછે મોટા આંકડાની નિશાની 4 + 3 = 1 એટલે 7x થઈ ગયા, મોટા આંકડા છે માઇનસ, એટલે આ ભાગ આપણા યોગ્ય ગણાય. ત્યારબાદ આ બે પદમાંથી આપણે સામાન્ય કાઢશું. શું સામાન્ય નીકળશે? તો કે એક્સ. તો શું બાકી રહે પહેલા પદમાં? તો કે એક્સ ઓછા બીજા પદમાં બાકી રહેશે 4. પછી આપણે −3 સામાન્ય કાઢશું, −3. પછી આ પદ લખી નાખશું −x − 4. જો એનો ગુણાકાર કરીએ −3x થઈ ગયા, −3 = 12. ગુણાકારમાં 2 ઓછા હોય એટલે વત્તા થઈ જાય, 3 × 4 = 12. એટલે એક પદ મળશે આપણે −x − 3, બીજું પદ મળશે −x − 4. ત્યારબાદ જોઈએ બીજો દાખલો, −8x + 15. 15 × 15, 15ના એવા ભાગ પાડવાના છે કે −8x થાય, તો 5 × 3 = 15 આવશે, બરાબર. એટલે −x − 5x − 5x − 3x = 15. હવે આ બે પદમાંથી સામાન્ય શું નીકળશે? તો કે એક્સ. પહેલા પદમાં શું રહેશે બાકી? એક્સ, પછી ઓછાની નિશાની, અને બીજા પદમાં રહેશે બાકી 5. જ્યારે −3 છે આપણે સામાન્ય કાઢી, અને આ −x − 5 આપણે રિપીટ કરી નાખશું, લખી નાખશું, એટલે −3x થઈ ગયા, −3 = 3 × 5 = 15. રેડી? −3, બીજો અવયવ મળે −5. ત્યારબાદ જોઈએ આપણે દાખલા નંબર ત્રીજો, −9x + 20. 20 × 20, 20ના એવા ભાગ પાડવાના કે 9x થાય, બરાબર. તો 5 × 4 = 20 થાય, કારણ કે 10 × 2 = 20 તો આલે નહીં, એટલે 5 × 4 = 20. −5x − −4x + 20. હવે પહેલા બે પદમાંથી સામાન્ય નીકળે એક્સ, તો રહેશે શું? −5. −4 સામાન્ય કાઢી, પાછા −5 લખી નાખીએ આપણે. તો જો અહીંયા −4 અહીંયા સામાન્ય કાઢી નાખ્યા, પછી −5 લખા, ગુણાકાર કરીએ, −4x − −4 = 20. એટલે કે −4 ને −5 એ આપણને અવયવ મળશે. ત્યારબાદ ચોથો દાખલો છે −10x + 24. હવે 24 × 24 ભાગેલા, બરાબર. હવે 24ના એવા ભાગ પાડવાના કે −10x થાય, તો 12 × 2 = 24 નહીં ચાલે, આપણે ચાલશે 6 × 4 = 24. એટલે −6x − −4x. મોટું પદ હોય આગળ લખવાનું, 6 × 4 = 24, એમાં 6 મોટું કહેવાય ને, તો −6x − −4x એની પાછળ −24. હવે સામાન્ય કાઢીએ આપણે એક્સ, એક સામાન્ય કાઢીએ, તો પહેલા પદમાં એક સામાન્ય કરી લીધો તો શું વધે? −6 − −4 સામાન્ય, પાછા રિપીટ કરવાનું −6. આ કાઉન્સ ખોલીએ, અહીંથી −4x થઈ ગયા, −6 = 4 × 6 = 24.
એટલે એક પદ મળશે એક્સ ઓછા ચાર, બીજું મળશે એક્સ ઓછા છ. ત્યારબાદ દાખલા નંબર પાંચ છે, એક્સ વર્ગ ઓછા દસ એક્સ વત્તા એકવીસ, એકવીસ એકું એકવીસ, એકવીસના એવા ભાગફળાને ઓછા દસ એક્સ થાય તો સાત ત્રણ એકવીસ થશે. એટલે એક્સ વર્ગ સાત મોટા છે એટલે આગળ ઓછા સાત એક્સ, મધ્યમ પદ જ્યારે માઇનસ હોય ને ત્યારે બે પદ માઇનસ રાખવાના, એ યાદ રાખવાનું. મધ્યમ પદ જ્યારે માઇનસ હોય એવા અવયવ પાડવાના આવે આમાં બરાબર, ત્યારે બે માઇનસ રાખવાના છે, સાત એક્સ ઓછા અને ત્રણ એક્સ ઓછા વત્તા એકવીસ. સાત ત્રણ એકવીસે થાય અને ઓછે ઓછે વત્તા મોટા આંકડા નીચે સાત વત્તા ત્રણ એક્સ એટલે કે દસ એક્સ થાય. હવે આ પહેલાં બે પદમાંથી એક્સ સામાન્ય કાઢી લઈ તો શું વધશે, એક્સ ઓછા સાત, પછી આ બે પદમાંથી ઓછા ત્રણ સામાન્ય કાઢી લઈ અને એક્સ ઓછા સાત પાછા લખી નાખીએ. તમે જુઓ ઓછા ત્રણ એક્સ થઈ ગયા, ઓછે ઓછે વત્તા ત્રણ સાત એકવીસ થઈ ગયા. એક પદ મળશે એક્સ ઓછા ત્રણ, બીજું પદ મળશે એક્સ ઓછા સાત. ત્યારબાદ છઠ્ઠો દાખલો છે, એક્સ વર્ગ ઓછા બાર એક્સ વત્તા પાંત્રીસ, પાંત્રીસ એક પાંત્રીસ, પાંત્રીસના એવા ભાગ પાડવાના ઓછા બાર એક્સ થાય તો સાત પાંચ પાંત્રીસ બરાબર. તો એક્સ વર્ગ ઓછા સાત એક્સ ઓછા પાંચ એક્સ વત્તા પાંત્રીસ, પહેલાં બે પદમાંથી સામાન્ય નીકળશે એક્સ, બાકી રહેશે એક્સ ઓછાની નિશાની અને આમાંથી નીકળશે સામાન્ય એક્સ એટલે વધશે સાત. પછી માઇનસ પાંચ સામાન્ય કાઢી લઈએ, પછી રિપીટ લખીએ એક્સ ઓછા સાત, એટલે ઓછા પાંચ એક્સ ઓછે ઓછે વત્તા પાંચ સાત પાંત્રીસ, એટલે એક અવયવ મેળો એક્સ ઓછા પાંચ અને બીજો મેળો એક્સ ઓછા સાત. ત્યારબાદ સાતમો દાખલો છે, એક્સ વર્ગ ઓછા તેર એક્સ વત્તા ત્રીસ, ત્રીસના ભાગ પાડવા ત્રીસ એકત્રીસ બરાબર, એટલે દસ ત્રણ ત્રીસ થાય, એટલે એક્સ વર્ગ ઓછા દસ એક્સ ઓછા ત્રણ એક્સ વત્તા ત્રીસ. બેમાંથી સામાન્ય કાઢીએ એક્સ તો વધશે શું, એક્સ ઓછા દસ, અને આમાંથી બેમાંથી ઓછા ત્રણ સામાન્ય કાઢીએ, ઓછા ત્રણ સામાન્ય કાઢતા એક્સ ઓછા દસ, પાછું રિપીટ કરવાનું, આના પદ રિપીટ કરી નાખવાનું, ઓછા ત્રણ સામાન્ય અહીંથી ઓછા ત્રણ સામાન્ય કાઢી લેવાના, એટલે ઓછા ત્રણ એક્સ થઈ ગયા, ઓછે ઓછે વત્તા ત્રણ દસ ત્રીસ, એટલે એક અવયવ મેળો એક્સ ઓછા ત્રણ, બીજો મેળો એક્સ ઓછા દસ. ત્યારબાદ આઠમો દાખલો છે, એક્સ વર્ગ ઓછા દસ એક્સ વત્તા નવ, હવે નવ એકુ નવ, નવને એવા ભાગ પાડવાના કે ઓછા દસ એક્સ થઈએ બરાબર. તો એ આપણે ભાગ પાડશું, તન તન નવ થાય બરાબર, પણ તેનો સરવાળો કેટલો થઈ જાય, છ થાય, એટલે ચાલશે નહીં. હવે નવ એકુ નવ એ જ ભાગલ છે, બીજા ભાગલ છે નહીં, જો તન તન નવ તો હાલે, નવ એકુ નવ કરીએ ને તો હાલે, એક સ્વર્ગ ઓછા નવ એકુ નવ, નવ એક્સ ઓછા એક્સ એટલે એક એક્સ થઈ ગયા, નવ વત્તા એક એટલે કેટલા થઈ ગયા, દસ થઈ ગયા વત્તા નવ. હવે આમાંથી સામાન્ય કાઢીએ એક્સ, તો એક્સ ઓછા નવ ને ઓછા એક સામાન્ય કાઢીએ એમાંથી, એટલે એક્સ ઓછા નવ પાછું રિપીટ કરવાનું, એટલે મળશે શું, એક્સ ઓછા એક અને એક્સ ઓછા નવ. આ પદ તો થઈ ગયું છે ઓછા એક્સ ઓછે છે વત્તા નવ એકુ નવ. ત્યારબાદ જોઈએ નવમો દાખલો, હવે એક્સ વર્ગ ઓછા બાર એક્સ વત્તા બત્રીસ છે, બત્રીસ એકુ બત્રીસ બરાબર, હવે આઠ ચાર બત્રીસ થાય, એટલે એક્સ વર્ગ ઓછા આઠ એક્સ ઓછા
चार एक्स वत्ता बत्रीस, बे पद में सामान्य काटशो अपने एक्स, तो एक्स ओछा आठ, पछी आ बे पद में सामान्य काटशो ओछा चार, रिपीट में एक्स ओछा आठ, ओछा चार एक्स ओछे ओछे वत्ता चार आठ बत्रीस, एक्स ओछा चार एक्स ओछा आठ। त्यारबाद दसमो दाखलो, एक्स वर्ग ओछा पंदर एक्स वत्ता पचास, पचास एक पचास, हवे दस पांच पचास थाय, एक्स वर्ग ओछा दस एक्स ओछा पांच एक्स वत्ता पचास, बन्ने पद मांथी सामान्य काढशो आपणे एक्स, एक्स ओछा दस अने आ बे पद में सामान्य काढशो ओछा पांच, रिपीट में एक्स ओछा दस, ओछा पांच एक्स ओछे ओछे वत्ता पांच दस पचास थी जाए, एक्स ओछा पांच एक अवयव मळशे अने बीजो मळशे एक्स ओछा दस। तो आ तो अवयव पाड़ा दाखला सोल्यूशन, जोता रहो एज्युकेशन गुजरात चेनल, सीखता रहो। थैंक यू, आभार।